નમસ્કાર. આજે આપણે ધોરણ 11માં ભાગ 1 છે એમાં કાચા સરવૈયા સુધી અભ્યાસ કર્યો અને છેલ્લું પ્રકરણ 11માં બેંકથી લખ્યું એમાં એનો જે અભ્યાસ કરવાનો છે આમ રોકડમેળ ભણીએ એટલે એના આધારે આ પ્રકરણ છે એ ઘણું સહેલું પડશે. તો થોડીક એમાં થિયરી છે એના વિશે અભ્યાસ આજે કરીએ. સૌથી પહેલા તો બેંક સિલકમેન્ટ તો આપણે રોકડમેળ જોઈએ. એમાં ત્રણ ખાનાવાળો રોકડમેળ હતો અથવા તો બે ખાનાવાળો, એમાં આપણે બેંકનું ખાન રાખતા હતા. તો હાલના સંજોગોમાં બેંકની સેવાઓ છે એ કોઈ પણ વેપાર ધંધા માટે છે ખૂબ જ અગત્યની કહેવાય. કેમ કે બેંકમાંથી નાણાં લેવા એટલે કે ઉપાડવા, નાણાં મેળવવા, ચૂકવવા, કોઈની વસૂલાત કરવી એ માટે હાલના સમયમાં આધુનિક સમયમાં બેંક છે એ સાથેના વ્યવહારોનું પ્રમાણ છે ખૂબ વધ્યું છે. કોઈને પણ આપણે બેંક દ્વારા ચેક દ્વારા પેમેન્ટ આપી શકીએ છીએ. તો બેંક સાથે કે બેંક દ્વારા વ્યવહારો માટે કોઈ વેપારી છે એ સૌ પ્રથમ તો એના બેંકમાં વ્યવહારો કરવા હોય તો શું કરવું પડે? તો કે ખાતું ખોલાવવું પડે. તો ખાતું ખોલાવવા માટે બેંક એક બુક જેવું આપે છે જેને શું કહેવાય છે, પાસબુક કે પત્રક. તો આ પાસબુકમાં વેપારી છે બેંક સાથે કરેલા વિવિધ પ્રકારના વ્યવહારોની નોંધ એમાં બેંક દ્વારા જે કરવામાં આવે છે તમને જોવા મળે છે. આપણે અત્યારે જોઈએ છીએ તો કે ઈ કોર્નરની અંદર આપણે પાસબુક છે પેલા ત્યાં પ્રિન્ટ કરાવતા, હવે દરેક ઈ કોર્નરમાં પાછળ બારકોડ લાગી જાય એટલે આપણે પાસબુક છે એ બેંક તરફથી આપણને પ્રિન્ટ થઈને મળે છે. આ પાસબુકમાં વેપારીએ બેંક સાથે કરેલા વિવિધ પ્રકારના વ્યવહારોની નોંધ બેંક દ્વારા કરવામાં આવે છે. પાસબુક એ બેંકના ચોપડે બેંકે તૈયાર કરેલ વેપારી ખાતાનો તારો છે. શું છે? તો કે વેપારી ખાતાનો તારો. પાસબુકમાં વિગતો બેંક પોતાના ગ્રાહકને ભરી આપે છે. એટલે હમણાં જ મેં વાત કરી કે આપણે પાસબુક પ્રિન્ટ કરાવી હોય તો પેલા બેંકમાં જવું પડતું, હવે ઈ પોર્ટલ છે એમાં પ્રિન્ટિંગના મશીન રાખ્યા છે એમાં આપણે પાસબુક પ્રિન્ટ થઈ જાય છે. હવે જો કોઈ વેપારી છે એને પોતાની ખાતા વહીમાં બેંક ખાતું રાખ્યું હોય અથવા તો રોકડમેળના જે બનાવ્યું હોય એમાં બેંકના વ્યવહારો નોંધવા માટે શું કરે? તો કે બેંકનું એક ખાનું રાખી દે. તો એમાં થોડાક સમયના અંતે તમે જુઓ તો બાકી કાઢવામાં આવે. તો એ બાકી ક્યારે હોય? તો કે ક્યાં અઠવાડિયે હોય, પખવાડિયે હોય, મહિને હોય. તો આ સામાન્ય રીતે આ સંજોગોમાં જો બધા જ વ્યવહારો વેપારી અને બેંક એમ બંને પક્ષકારોએ બરોબર અને ભૂલ વગર જો કર્યા હોય તો બેંકમાં જે વેપારી ખાતા વહી બનાવે છે બેંક ખાતાની બાકી અને પાસબુક પ્રમાણેની બાકી છે એ બંને સરખી થવી જોઈએ. એટલે કે આપણે રોકડમેળ બનાવી એમાં બેંકનું ખાતું રાખ્યું અને આપણે પણ વેપારો નોંધ્યા અને સામે બેંકે પણ વેપારો નોંધ્યા, છેલ્લે આપણી જેટલી બાકી આવી છે એટલી જ બેંકની બાકી આવવી જોઈએ. જો એ ન આવે તો સમજવાનું કે ક્યાંક ભૂલ ચૂક થઈ છે, એટલે કે અન્ય કોઈ ભૂલને કારણે ખાતાની બાકી છે અને પાસબુક પ્રમાણેની બાકી એ બંનેમાં તફાવત આવે તો એ ક્યાં કારણોને બંનેમાં એવો શું ફેરફાર થયો કે જેના લીધે તફાવત ઉભો થયો? તો એ કારણો શોધવા માટે જે આપણે બેંક ખાતા પ્રમાણેની બાકી અને પાસબુક પ્રમાણેની બાકી મેળવવા માટે જે પત્રક તૈયાર કરવામાં આવે છે એને બેંક સિલક મેળવણી પત્રક કે બેંક સિલકમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. ખાસ એ યાદ રાખવાનું કે બેંક સિલકમેન્ટ છે એ કોઈ ખાતું નથી, એ પત્રક છે ફક્ત જેનો ઉપયોગ બેંક ખાતાની બાકી અને પાસબુક પ્રમાણે બેંક સિલકમેન્ટ બનાવવા માટે થાય છે. બરોબર? તો હવે બેંક સિલકમેન્ટ બનાવવા માટે બે બાબતો ખૂબ જ અગત્યની છે. એક તો
છેલ્લે બેંક અધિકારીની સહી.
વધુ